નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે એજ્યુકેશન ઇન ગુજરાતી ચેનલમાં. હવે એજ્યુકેશન ઇન ગુજરાતી આપણે યુટ્યુબમાં તો છે જ, પણ હવે પ્લે સ્ટોરમાં પણ ઉપલબ્ધ છે. વિડીયો સરળતાથી પ્રાપ્ત કરવા માટે ડાઉનલોડ કરો એજ્યુકેશન ગુજરાત ઇન ગુજરાતી એપ. હવે જોઈએ આપણે આગળનો વિડીયો. નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે એજ્યુકેશન ઇન ગુજરાતી ચેનલમાં. આજે આપણે બિન સચિવાલયની પરીક્ષા માટે અગત્યનું મોડલ પેપર નંબર 9 ભાગ પહેલો. આ વિડીયોમાં આ ભાગમાં આપણે શીખીશું 1-50 MCQ તમારી આવનારી બિન સચિવાલયની પરીક્ષા માટે મહત્ત્વના એવા છે. જો તમે નવા વ્યૂઅર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને જે તે મિત્ર બિન સચિવાલયની પરીક્ષા આપનાર છે એને વિડીયો પણ શેર કરજો જેથી એ લોકો પણ શીખી શકે. પહેલો પ્રશ્ન છે કે ચૂઝ સાઇમનોમ્સ વર્ડ ફોર્મ ટોલ રેટ. ટોલ રેટનું થશે બિયર. સેકન્ડ, ગવર્મેન્ટ બાય એ કિંગ ઓર એ ક્વીન, વન વર્ડ સબસ્ટિટ્યુશન તો આવશે મેનાર્ચી. પ્રશ્ન ત્રીજો, રાજ્ય સરકારનો તમામ વહીવટ કોના નામે થાય છે તો રાજ્ય સરકારનો તમામ વહીવટ રાજ્યપાલના નામે થાય છે. પ્રશ્ન ચોથો, વિધાનમંડળની બેઠકો ચાલુ ન હોય ત્યારે રાજ્યપાલ ક્યાં અનુચ્છેદ અંતર્ગત વટહુકમ બહાર પાડી શકે છે. તો વિધાનમંડળની બેઠક ચાલુ ન હોય ત્યારે રાજ્યપાલ અનુચ્છેદ 213 અંતર્ગત વટહુકમ બહાર પાડી શકે છે. પાંચમો પ્રશ્ન, ભારતીય બંધારણ અનુસાર ભારતમાં સંસદ અને સુપ્રીમ કોર્ટ બંને પોતાના ક્ષેત્રમાં સર્વોપરી છે. છઠ્ઠો પ્રશ્ન, દેશના સર્વોચ્ચ કાનૂની અધિકારી કોણ ગણાય છે. દેશના સર્વોચ્ચ કાનૂની અધિકારી હોય છે એટર્ની જનરલ. પ્રશ્ન સાતમો, નવી અખિલ ભારતીય સેવાના નિર્માણ માટે રાજ્યમાં ઉપસ્થિત તથા મતદાનમાં ભાગ લેનાર સભ્યોની 2/3 બહુમતી જરૂરી છે. પ્રશ્ન આઠમો, જૈન ધર્મના પ્રથમ તીર્થકર કોણ હતા. તો જૈન ધર્મના પ્રથમ તીર્થકર ઋષભદેવ હતા. નવમો પ્રશ્ન, પ્રથમ પંચવર્ષીય યોજના કોના મોડેલ પર આધારિત હતી. પ્રથમ પંચવર્ષીય યોજના એ હેરડ અને ડોમરના મોડેલ પર આધારિત હતી. દસમો પ્રશ્ન, સિલેક્ટ સચ એ ફ્રેન્ડ એસ કેન હેલ્પ યુ. અગિયારમો, ઈ હેડ નો અધર ઓપ્શન બટ ધ સરેન્ડર, બટ એટલે કોણ. પ્રશ્ન બાર, પુટ પ્રોપર ક્વેશ્ચન ટેગ, એવરી વન લાફ્ડ એટ હિમ ડીડન્ટ થે. પ્રશ્ન તેર, વડોદરા રાજ્યના છેલ્લા રાજવી કોણ હતા. વડોદરા રાજ્યના છેલ્લા રાજવી પ્રતાપસિંહ ગાયકવાડ હતા. પ્રશ્ન ચૌદ, ગુજરાતની રાજમાતા મિનળ દેવી કયા પ્રદેશની કુંવરી હતી. ગુજરાતની રાજમાતા મિનળ દેવી કર્ણાટકના રાજાની કુંવરી હતી. પ્રશ્ન 15, XML નું પૂરું નામ જણાવો. તો XML એટલે એક્સટેન્સિબલ માર્કઅપ લેંગ્વેજ. પ્રશ્ન 16, મધરબોર્ડનું બીજું નામ શું છે. તો મધરબોર્ડનું બીજું નામ છે સેન્ટ્રલ બોર્ડ. પ્રશ્ન 17, કયો વિકલ્પ કંટ્રોલ પેનલમાં જોવા મળતો નથી. તો માય એકાઉન્ટ છે, કંટ્રોલ પેનલમાં જોવા મળતું નથી. પ્રશ્ન 18, MS વર્ડમાં પેજ નંબર કઈ જગ્યાએ ઇન્સર્ટ કરી શકાય છે. MS વર્ડમાં પેજ નંબર હેડર અને ફૂટર બંનેમાં ઇન્સર્ટ એટલે કે મૂકી શકાય છે. પ્રશ્ન 19, બનાવેલ ડોક્યુમેન્ટમાં ચિત્રો આકારો વગેરે મૂકવા માટે કયા મેનુ બારનો ઉપયોગ થાય છે. તો બનાવેલ ડોક્યુમેન્ટમાં ચિત્રો આકારો વગેરે મૂકવા માટે મેનુ બારમાંથી ઇન્સર્ટ વિકલ્પનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 20, ગુજરાતના પ્રથમ મુઘલ સુબેદાર કોણ હતા. ગુજરાતના પ્રથમ મુઘલ સુબેદાર મિર્ઝા અઝીઝ કોફા હતા. પ્રશ્ન 21, ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિના જનક કોણ હતા. ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિના જનક અરવિંદ ઘોષ હતા. પ્રશ્ન 22, મોઢેરાનું સૂર્યમંદિર કોણે સ્થાપિત કર્યું. મોઢેરાનું સૂર્યમંદિરે ભીમદેવ સોલંકી પ્રથમે
સ્થાપિત કર્યું હતું. પ્રશ્ન 23, સાધુઓના મોસાળ તરીકે કયા સ્થળને ઓળખવામાં આવે છે? તો સાધુના મોસાળ તરીકે સિદ્ધપુરને ઓળખવામાં આવે છે. પ્રશ્ન 24, ગોળ ગધેડાનો મેળો ક્યાં જિલ્લામાં ભરાય છે? ગોળ ગધેડાનો મેળો દાહોદ જિલ્લામાં ભરાય છે. કયું જોડકું ખોટું છે? તો બગદાણામાં દાસી જીવણ એ થઈ ગયા એક ખોટું વિધાન છે. પ્રશ્ન 26, બોટનિકલ સર્વે ઓફ ઇન્ડિયા ક્યાં આવેલ છે? તો બોટનિકલ સર્વે ઓફ ઇન્ડિયા કોલકાતામાં આવેલ છે. પ્રશ્ન 27, કયા રાજ્યમાં સલ્ફરનું ઉત્પાદન વધારે હોય છે? તો તમિલનાડુ જે રાજ્ય છે આપણે એમાં સલ્ફરનું ઉત્પાદન વધારે થાય છે. પ્રશ્ન 28, બે અક્ષાંશ વચ્ચેનું અંતર આશરે કેટલા કિમીનું હોય છે? તો બે અક્ષાંશ વચ્ચેનું અંતર 111 કિમીનું હોય છે. પ્રશ્ન 29, પીમર બેટ ક્યાં આવેલ છે? આવેલ છે ભાવનગરમાં. પ્રશ્ન 30, ભરૂચ જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? તો ખેડા જિલ્લાની. પ્રશ્ન 31, રાજ્યાભિષેક પહેલા અશોક ખાલી જગ્યાનો રાજ્યપાલ હતો? તો એ તો ઉજ્જૈનનું. પ્રશ્ન 32, કયા રાજાઓ નામ અને ચિત્રો સાથેના સિક્કાઓની શરૂઆત કરી હતી? તો બેક્ટેરિયન ગ્રીક જે હતા એટલે રાજાઓ હતા એમના નામ અને ચિત્ર સાથેના સિક્કાની શરૂઆત કરી હતી. પ્રશ્ન 33, કયા ક્ષેત્રની સીમા મિઝોરમ સાથે અડકતી હતી? તો નાગાલેન્ડની. પ્રશ્ન 34, નંદાદેવી ટોચ ખાલી જગ્યાનો ભાગ છે? તો એ છે કુમાવ હિમાલય નો ભાગ છે. પ્રશ્ન 35, તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપવું, લાગવું એટલે કે પ્રાપ્ત થવું. પ્રશ્ન 36, સમાનાથી શબ્દ આપો, પરિમિત એટલે મર્યાદિત. પ્રશ્ન 37, વિરૂપાક્ષનું મંદિર ક્યાં આવેલ છે? તે આવેલ છે કર્ણાટકમાં. પ્રશ્ન 38, કરુણા એનિમલ એમ્બ્યુલન્સનો હેલ્પલાઈન નંબર શું છે? કરુણા એનિમલ એમ્બ્યુલન્સનો હેલ્પલાઈન નંબર છે 1962. પ્રશ્ન 39, ઊનની બનાવટો અને એમાંથી બનેલા પોશાકની વસ્તુ ઉપર કયો માર્કો હોય છે? તે હોય છે વૂલ માર્ક. પ્રશ્ન 40, રોવર્સ કઈ રમત સાથે જોડાયેલ છે? તો રોવર્સ એ ફૂટબોલ રમત સાથે જોડાયેલ છે. પ્રશ્ન 41, તાજેતરમાં જ અમેરિકા કયા દેશ સાથેની INF નામની પરમાણુ હથિયાર સંધિમાંથી બહાર નીકળી ગયું છે? તો તાજેતરમાં અમેરિકાએ રશિયા દેશ સાથેની INF નામની પરમાણુ હથિયાર સંધિમાંથી બહાર નીકળી ગયું છે. પ્રશ્ન 42, વકીલમાંથી સીધા જ સુપ્રીમ કોર્ટના જજ બનનાર ભારતના પ્રથમ મહિલા જજનું નામ શું છે? તો વકીલમાંથી સીધા જ સુપ્રીમ કોર્ટના જજ બનનાર ભારતના પ્રથમ મહિલા જજનું નામ છે જસ્ટિસ ઇન્દુ મલ્હોત્રા. પ્રશ્ન 43, તાજેતરમાં જ ગુજરાતમાં મહિલા સશક્તિકરણ પખવાડિયા નિમિત્તે કયા દિવસે મહિલા સુરક્ષા દિનની ઉજવણી કરવામાં આવે છે? તે ઉજવે છે 1 ઓગસ્ટના રોજ. પ્રશ્ન 44, ફ્રેન્ચ ઓપન 2019માં વિમેન્સ સિંગલનું ટાઇટલ જીતનાર સુશ્રી એસ્લે બાર્ટી કયા દેશના ખેલાડી છે? ફ્રેન્ચ ઓપન 2019માં વિમેન્સ સિંગલનું ટાઇટલ જીતનાર સુશ્રી એસ્લે બાર્ટી એ ઓસ્ટ્રેલિયા દેશના ખેલાડી છે. પ્રશ્ન 45, 24 મે 2019ના રોજ DRDO દ્વારા કયા વિમાનમાંથી ગાઈડેડ બોમ્બનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું હતું? તો એ તો સુ 30 MKI. પ્રશ્ન 46, ચાબખાના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ચાબકાના પિતા તરીકે ભોજા ભગતને ઓળખવામાં આવે છે. પ્રશ્ન 47, હાઇકુમાં કેટલા અક્ષર પંક્તિ હોય છે? તો હાઇકુમાં 5, 7 અને 5 એ રીતના અક્ષરની પંક્તિ હોય છે. પ્રશ્ન 48, દુનિયા દીવાની હે બ્રહ્માંડ પ્રાખંડે પૂજે કોની પંક્તિ છે? તો એ છે ધીરા બારોટની. પ્રશ્ન 49, અમે ઉગરિયા ચંદ્રહાસ કોની કૃતિ છે? તો એ છે પ્રેમાનંદની કૃતિ. પ્રશ્ન 50, વેતાલ 25, સિંહાસન 32 કોના પદ વાર્તા છે? તો એ છે સામળના પદ્ય વાર્તા.
તો આ તા બિન સચિવાલયની પરીક્ષા માટે અગત્યનો મોડેલ પેપર નંબર 9 ભાગ પહેલો, જેમાં આજે આપણે શીખ્યા 50 MCQ. જોતા રહો એજ્યુકેશન ગુજરાતી અને શીખતા રહો. થેન્ક યુ, આભાર.